વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું રગડાપુરી. આ એકદમ તીખી અને ચટપટી રગડાપુરીનો સ્વાદ એકદમ મજેદાર છે, જેને વારંવાર ખાવાનું મન થશે. તો આપણે ઝટપટ બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મેં અહીંયા 1 કપ પીળા વટાણા આવે તે લીધેલા છે. તેને 3 કલાક પલાળી અને પ્રેશર કુક કરી લીધેલા છે. 1/4 ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ. હવે એક કઢાઈ લઈ તેમાં આપણે જે બાફેલા વટાણા છે તે નાખીશું. હળદર નાખીશું, મીઠું નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. જરૂર લાગે તો પાણી નાખું. અત્યારે 1 ચમચી પાણી નાખું છું. હવે રગડાને ઉકાળી લઈશું. રગડાને આપણે 5 થી 7 મિનિટ માટે આ રીતે ધીમા ગેસ પર ચડવા દઈશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આપણો રગડો સરસ તૈયાર થઈ ગયો છે. તેમાં થોડા દાણા નાખીશું. મિક્સ કરી લઈએ. રગડો તૈયાર છે. નીચે ઉતારી લઈએ. મેં અહીંયા પૂરીમાં ભરવા માટેની સામગ્રી લીધેલી છે. તેમાં 1 કપ કોથમીર પુદીનાની ચટણી, સમારેલી ડુંગળી, તીખું ચવાણું અને જે રગડો બનાવ્યો હતો તે લીધેલો છે. કોથમીર, ખજૂર આમલીની ચટણી અને પૂરી લીધેલી છે. હવે પહેલાં આપણે રગડો ભરીશું પૂરીની અંદર. રગડાને થોડો આપણે લિક્વિડ રાખવો હોય તો પણ રાખી શકાય છે. આ રગડો લિક્વિડ રાખવો જેથી તે સરસ રીતે બની શકે, નહીતર આ રીતે થોડો કટ થઈ જાય છે. હવે તેમાં ડુંગળી મૂકીશું. કોથમીર પુદીનાની ચટણી મૂકી દઈએ. ત્યારબાદ તેના ઉપર તીખું ચવાણું મૂકીશું. હવે તેના ઉપર ખજૂર આમલીની ચટણી નાખીશું. કોથમીર નાખીશું. ફરી તેના ઉપર થોડું ચવાણું નાખી દઈએ. હવે આપણી રગડા પૂરી એકદમ સર્વ કરવા માટે તૈયાર છે. આ પૂરીની અંદર તમે પુદીના અને કોથમીરનું પાણી પણ નાખી શકો છો, પણ અત્યારે હું ફરીવાર તેમાં કોથમીર અને પુદીનાની ચટણી નાખી રહી છું. તમને જે પ્રમાણે પસંદ હોય એ રીતે તમે નાખી શકો છો. તો ઝટપટ આ રગડા પૂરીની પ્લેટ તૈયાર છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો, અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.